નમસ્કાર મિત્રો, કરિયર સફર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે। એલઆરડી ભરતીને લઈને એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે। લોકરક્ષકની 12,198 જગ્યા પર સીધી ભરતી હાથ ધરાઈ હતી। વર્ષ 2018-19માં લોકરક્ષકની કુલ જગ્યા 12,198 હતી અને આ પ્રક્રિયા હાથ ધરાઈ હતી। ઉમેદવારોના હિતમાં વેઇટિંગ લિસ્ટ બનાવવાનો નિર્ણય કરાયો। હર્ષ સંઘવી 2018-19ની જે ભરતી હતી તે ભરતીમાં પહેલાં એવું કહેવામાં આવ્યું હતું કે વેઇટિંગ લિસ્ટ બનાવવામાં આવશે, પરંતુ આજ દિન સુધી કોઈ નિર્ણય નહોતો લેવામાં આવ્યો અને આજે જ હાલ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે ઉમેદવારોના હિતમાં વેઇટિંગ લિસ્ટ બનાવવામાં આવશે। 10%ના બદલે 20% પ્રતીક્ષા યાદી તૈયાર કરાશે। હર્ષ સંઘવી શું કહેવામાં આવ્યું છે કે 10%ના બદલે 20% પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે। તો એલઆરડીના ઉમેદવારો માટે આ એક મહત્વના સમાચાર કહેવાય, કેમ કે છેલ્લા 3 વર્ષથી ઉમેદવારો આંદોલન કરી રહ્યા હતા, તેનો આજે સુખદ નિર્ણય આવ્યો છે અને ઉમેદવારોના હિતમાં 10% નહીં પરંતુ 20% વેઇટિંગ લિસ્ટ મળશે। કેમ કે ઉમેદવાર જો કોઈ નોકરી છોડીને જતો રહે તો પણ તેવા ઉમેદવારોને નોકરી મેળવવાના ચાન્સ વધી જશે। હકીકતમાં જોવા જઈએ તો આ ગુજરાત સરકારનો એક મહત્વનો નિર્ણય કહેવાય, કેમ કે ઉમેદવારો ઘણા સમયથી આંદોલન કરી રહ્યા હતા, પરંતુ કોઈ નિર્ણય નહોતો લેવામાં આવ્યો। પણ આજે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે વેઇટિંગ લિસ્ટ બનાવવામાં આવશે અને આ વેઇટિંગ લિસ્ટ રવિવારે જાહેર કરી દેવામાં આવશે। 10% નહીં પરંતુ 20% ઉમેદવારોને વેઇટિંગ લિસ્ટ મળશે। આવી જ નવી માહિતી માટે જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે।